गुड मॉर्निंग विद्यार्थी मित्रों, ધોરણ 9 માં હિન્દીમાં આજે આપણે એક નવું કાવ્ય ભણીશું જે પદના સ્વરૂપમાં છે તુલસી કે પદ. બરાબર, તુલસીદાસ છે એ મોટા ભાગે પદોની રચના કરી છે અને તુલસીદાસ છે એ રામ ભક્ત છે એટલે એને તુલસીદાસે મોટા ભાગે રામ ભગવાનની ભક્તિને અનુલક્ષીને પદની રચના કરી છે. તુલસીદાસનો પરિચય આપણે જોઈએ. સૌપ્રથમ उसका जन्म 1523 और उसकी अवसान मृत्यु 1623 में हुई है. तो यहाँ पर उसका परिचय देखिए. भक्त चूड़ामणि लोकनायक स्वामी तुलसीदास हिंदी के शीर्ष कवि के रूप में ख्यात नाम है. उनका जन्म राजपुर जिला यानी बांद्रा उत्तर प्रदेश में उसका जन्म हुआ है. आपका पिता का नाम आत्मराम दुबे तथा माता का नाम गुलसी और बाल्यावस्था में ही उन्होंने माता पिता का सुख प्राप्त नहीं किया और उसकी अवसान हो गई थी. बाबा नरहरिदास ने आपको अपने पास रखा. नरहरिदास ने उनका जो पालन पोषण है वो किया था. इन्हीं के साथ गोस्वामी जी ने वर्षों तक काशी अयोध्या चित्रकूट में रहकर वेद वेदांग इतिहास पुराण और दर्शन का गहन अध्ययन करके ज्ञान प्राप्ति की. माने कि तुलसीदास के उन्होंने बाल्यावस्था में ही उनका जो रहना है नरहरिदास के साथ हुआ, इसीलिए उनको अयोध्या चित्रकूट और उसी वेद में रहे उन्होंने वहां पर रहकर वेद वेदांग का अभ्यास किया था. इसी पुराण दर्शन किया था, इसलिए उन्होंने ज्यादातर राम भक्ति के ही पद राम भक्ति को अनुसर पद की रचना की है. यहाँ पर हम देखें कि उनकी अध्ययन है, उसकी ज्ञान प्राप्ति है, उनकी यही विद्या में उन्होंने आगे लिखा है. बाबा नरहरिदास ने ही राम नाम की दीक्षा दी थी. कहते हैं कि पत्नी रत्नावली की भर्सना के बाद उन्होंने राम भक्ति की ओर उन्मुख हुए. बाद में तो आप राम के परम भक्त बन गए. आपकी रचनाओं का संबंध प्रधान रूप में राम से है. ब्रज वज और अवधि दोनों भाषाओं में आपने काव्य रचने आपने समय के प्रचलित प्रधान काव्य कौशल्य में उनकी राम साहित्य का सृजन किया है. स्नातक के लिए देखे तो अपने समय का प्रतिनिधि है, वो भी देखे कि कवि समय के प्रतिनिधि के कहने वाले हैं कि उस समय जब रामचरितमानस आपका श्रेष्ठ ग्रंथ रहा है. आप सुनते हैं ना, बारह बार बार आपको भी सुनने में मिलता है रामचरित मानस गीत गावा. तो ये तुलसीदास का रचय हुआ पद है, वो ग्रंथ है, श्रेष्ठ ग्रंथ है. हमारे यहाँ माना जा रहा है भारत की जनता में राम को ईश्वर के रूप में जो मान्यता प्राप्त मिली है उसका श्रेय तुलसीदास को ही दिया जा सकता है. रामचरितमानस को धर्म ग्रंथ भी माना जाता है. रामचरितमानस विनय पत्रिका कवितावली गीतावली दोहावली यह देखे श्री कृष्ण गीतावली बरवेक रामायण जानकी मंगल पार्वती मंगल रामाग्न प्रश्नावली रामलला रमचु तथा वैराग्य शांति मणि आपके उल्लेखनीय रूप दिया है. तुलसीदास छे एमने मोटा भागे राम ने कृष्ण प्रति एटला माटे आ सच्चे कारण के बाल अवस्था थी આવા વિસ્તારમાં રહીને એને જે જ્ઞાન પીરસવામાં આવ્યું હતું એ પણ એને ખૂબ જ સરસ એવું કહી શકાય કે વેદ અને વેદાંતનું જ્ઞાન પીરસવામાં આવ્યું હતું. જેથી કરીને તુલસીદાસ પહેલેથી જ રામ ભક્તિમાં લીન થઈ અને એને જેટલા રચનાઓ કરી એને પણ એના આધારે જ ભક્તિ અને ગુણ પોતે કરતા રહ્યા અને આવી રચનાઓનો અભિકૃતિઓનું હિન્દી સાહિત્ય જગતમાં એને પ્રદાન કરતા રહ્યા. તો કહી શકાય કે તુલસીદાસ છે એના પદોમાં હંમેશા રામ ભગવાન અને કૃષ્ણ ભગવાનની ભક્તિ જોવા મળે છે. સંત તુલસીદાસ ભગવાન કે પરમ ભક્ત થે ઇસીલિયે રામ કે ચરણ કો છોડકર વે અન્ય કિસ દેવી દેવતાઓ કે શરણ મે જાને કો તૈયાર નહીં હોતે. કોઈ ભી શરણ ઉસકો પસંદ નહીં આતી થી ક્યુંકી વો માનતે હૈ
और यही भावार्थ है जो यही पद का वो वही हमको दिखाता है कि राम भगवान की है जो उनके पद के सर्वश्रेष्ठ भगवान रहे हैं। क्योंकि हम जानते हैं यहाँ पर जो पद दिया गया है उसमें भी पहले पद में राम के चरण में उनका समर्पण भाव, उनके प्रति लगाव, उनका अटूट निष्ठा करने जो प्रकट होता है जो निष्ठा, और उसके दूसरे पद में कवि ने राम के प्रति अपने अनेक समर्पण बताकर उनके चरणों की शरण पाने की याचना की है, माने की प्रार्थना की है। उन्होंने यही यह दो पद की रचना है बराबर, एक और दो। आप देखो अपनी बुक में पाठ्य पुस्तक में देखते चलिए, अहम और घमंड में जीवन जो उत्पन्न होने वाली अनेकानेक समस्या, मतलब बहुत सारी समस्या है, उसका कारण क्या है? तो कहते हैं यही कारण है कि हमारा जो स्वभाव है, यदि व्यक्ति अपने अहम का, अहम मतलब कई शब्द के पोतानों अहंकार छे ईगो, ये वस्तु नाश कर विनय को धारण कर सके, ये नाश करी ले अगर विनय, विनय मतलब नम्रता धारण करी सके तो वह जीवन में अनेक संकटों से बच सकता है, जीवन में घना बता दुखों की बची सके छे। पर आ पदों, इन पदों में तुलसीदास ने अपने आराध्य देव के प्रति अपनी विनय भावना का प्रदर्शन प्रयत्न भाव प्रकट करते हुए आराध्य को छोड़कर अन्य तरह न जाने का निश्चय व्यक्त किया है। यह जो पद है तुलसीदास का, वो पद तुलसीदास ऐसा भाव प्रकट करते हैं कि जो मेरी आसक्ति, मतलब तुलसीदास ने जे कही सकते के इनी जे तपश्चर्या छे, इनी जे भावना छे, इनी जे के श्रेष्ठ कही सकते विचार वाणी छे, ये राम भगवान ने छोड़ीने बीजा कोई देवी देवताओं ने ये मानता नहीं। कारण एना पद में अपने भणवा मळशे, सुकम ए नहीं मानता ये पण। तो एक भक्त की यही विनय भावना यदि आज के व्यक्ति अपने जीवन में उतार सके तो संघर्ष की धूप में झुलसते हुए संसार के प्राणों को एक नहीं है, मतलब यहाँ पर तुलसीदास ने यही विचारधारा प्रकट की है कि अगर हम सब लोग एक भगवान को ईश्वर के शरण प्राप्त करें, ईश्वर नु शरण लए, तो अपने पण आटला बधा संघर्षो, अपनी जे कई मुश्किलीओ छे, यातनाओ छे, दुखी अपने सुकाम થઈએ છે, એ બધા જ વસ્તુમાંથી આપણે પણ બહાર નીકળી શકીએ અને એનો નિરાકરણ મેળવી શકીએ। विद्यार्थी मित्रों अभी यह जो दो पद यहाँ पर दिए है, जो हम जान के यहाँ पर उसका अध्ययन करेगी, छाऊ कहाँ तजी चरण तुम्हारे, तुलसीदास है वो राम भक्त है, राम जी को उच्चार के बोलते हैं, छाऊ कहाँ तजी चरण तुम्हारे। यहाँ पर देख लीजिए शब्दार्थ है, तो शब्दार्थ में तजी मतलब छोड़कर, पाको मतलब किसको, केही मतलब किसे, दिन यानी दुखी दरिद्र, कोने किसने, बराई बड़पन विरह ना बड़ाई यश, अध्यम आदमी पापी दुष्ट नीच, ख मणि पक्षी व्याध व्याध मणि शिकारी, विडत मणि वृक्ष, जवन मणि यवन अनार, गनुज राक्षस असुर, मुनि यानी त्यागी तपस्वी, नाग यानी सर्प या हाथी आपको बोल सकते, माय दिवस माया के खुशी भूत, अपन नहीं अपना पद, पात की यानी पापी, पाप पुजहारी, पापी के शब्दों को हरने वाला, अनाथ जिसकी रक्षा करने वाला कोई नहीं, वो असहाय भी उसको बोल सकते हैं, आरत मानी दुखी, चेरो दुदास, तात पिता, सखा मित्र, विधि प्रकाश से तरह से, हितु मतलब हित जो भला इच्छने वाला, भला करने वाला, नाते मतलब रिश्ते शबन, भावे मतलब अच्छा लगे, शरण मतलब शरण। अब यहाँ पर हम यह पद के आधार पर यह समझने का प्रयत्न करते हैं, जाओ कहाँ तजी चरण तुम्हारे, जाओ मत तजी, तजी मतलब छोड़कर, कहाँ
હું બધું છોડીને ક્યાં જાઉં? ચરણ તમારા, ચરણ એટલે તમારો ચરણ, ચરણ ચરણ એટલે તમારા સ્પર્શ ચરણ જ કહી શકાય. કે ભગવાન કહે અહીંયા આગળ તુલસીદાસ છે એ ભગવાનને કહે છે કે હે પ્રભુ તમારા ચરણ, આપણના ચરણ છોડીને બીજે ક્યાં જાઓ? કાકો નામ પતિત પતિત પાવન જગ કે હી અતિ દિન પિયાર. કાકો એટલે કે બીજું કોઈ, કાકો એટલે કિસકો, નામ પતિત પાવન બીજું એવું પવિત્ર નામ કોનું છે? પતિત પાવન યાને પવિત્ર હોય એવું નામ. ભક્ત તુલસીદાસ ભગવાન રામ સે કહેતે હૈ કે હે પ્રભુ આપકે ચરણ છોડ કર ઓર કહા જાઉં? સંસાર મે કપિ પતિ તપાવન ઓર કિસકા નામ હૈ? જગ મે કેહી અતિ દીન પિયાર. દીન એટલે દુખી દરિદ્ર. જગ માં, જગ મે દીન દુખી લોગ આપકે સિવાય ઓર કિસે પ્રિય હૈ? હે રામ ભગવાન હું તમારું ચરણ છોડીને બીજી જગ્યાએ ક્યાં જાઉં? સુકામે જાઉં? કેવી રીતે જાઉં? અહીંયા તુલસીદાસ છે એ રામ ભગવાનને વિનંતી કરે છે. કારણ કે તમારા જેવું બીજું પવિત્ર નામ કોઈનું નથી. અને કે હી અતિ દિન પ્યાર, કે એટલે કોને, દિન એટલે દુખી, કોને, કિસને, કિસકો પ્યારે હે. અત્યારે આવા વર્તમાન સમયમાં દુખી લોકો કોને વાલા છે, પ્યારા છે? આપણે કહીએ ગુજરાતીમાં તો વાલા છે, બરાબર. બે શબ્દનો, બે પંક્તિનો ભાવ સમજાઈ ગયો. હવે બીજો, કોને દેવ ભરાઈ વીરદહિત હઠી હઠી અધમ ઉધારે ખગ મૃગ વ્યાદ પશાન બિડપ જડ જવન કવન સુર તારે. મતલબ અહીંયા અહીંયા આગળ ખગ મૃગ વ્યાદ પાશ પશાન, ખગ ખગ યાની પક્ષી, બિરદ બિરદ નામ માની લડાઈ યશ નામ, બરાબર. પશન પશન યાની પશાન, મતલબ અહીંયા આપણે પશનનો અર્થ છે કે પાષાણ પથ્થર. બિડપ યાની ઝડપ, બિડપ તો વૃક્ષ જળ. જળ જીવન કવન સુરતારી, જીવન જવન એટલે યવન અનાર્ય. કહેને કા મતલબ હે ખગ મૃગ કૈસે કહેતે હે યહાં કિ આપકે સિવા અન્ય કિસી કો દેવ કે હટ કરકે દુષ્ટો કા ઉદ્ધાર કિયા હૈ ઓર આપને બડા બન પાયા હૈ? આપને કભી કિસી કી કોન દેવ બરાઈ, કોઈ લોકો કોઈ ભગવાન એવા નથી તમારા જેવા કે જે દિન દુખીઓ આપના સિવાય કોને પ્રિય હોય? અને આપના સિવાય બીજા ક્યાં દેવે આગ્રહ કરીને દુષ્ટોનો ઉદ્ધાર કર્યો છે? જે કહી શકાય કોણ દેવ બરાઈ, બરાઈ એટલે કે બડપ્પન. કોઈ કયા દેવે પોતે એવું કામ કરીને એટલું બડપ્પન એટલે કે મોટાઈ વીરદહિત બતાવી છે? હઠી હઠી અધમ ઉધારે એટલે કે અન્ય બીજા એવા લોકો કોને પ્રિય છે જે આગ્રહ કરીને દુષ્ટોનો ઉદ્ધાર કર્યો છે અને મોટાઈ પ્રાપ્ત કરી છે? તો ખગ મૃગ વ્યાધ. ખગ એટલે મૃગ, ખગ એટલે પક્ષી, મૃગ મૃગ એટલે હરણ, પછી શિકારી વ્યાધ એટલે શિકારી, પાષાણ પથ્થર, વૃક્ષ બિડપ એટલે વૃક્ષ, અને જળ યવન છવન યવન વગેરે ક્યાં દેવતાએ તાર્યા છે, બરાબર. આ બધા જ લોકો છે જે કહી શકાય કે અહીંયા આગળ પક્ષી હોય, હરણ હોય, શિકારી હોય, પશાણ હોય, બિડપ જળ એટલે કે વૃક્ષ હોય, દરેક તમે જોઈ લો કે તમારા સિવાય દરેકને કોણે તાર્યા છે, કોણે ઉગાર્યા છે. અહીંયા પ્રશ્ન કરે છે કે જવન કવન સુર તારે, એ બધા જ દેવતા કયા દેવતાએ તાર્યા છે? આગળ કહે છે દેવદનુજ મુનિ નાગ મનુજ સબ માયા વિકસ વિચારે તિનકે હાથ દા
જીવનમાં માયાને અધિક મહત્વ આપનારા છે। તિન કે હાથ દાસ તુલસી પ્રભુ કહા અપન કો હારે। તિન કે એટલે કે આ માયામાં વિચરે છે દરેક લોકો, તો તુલસીદાસજી કહે છે કે હે પ્રભુ, એમની સાથે સંબંધ જોડવાથી તિન સે એટલે કઈ જ બરાબર અપને પર અપના પર એટલે કહી શકાય કે એની સાથે સંબંધ જોડવાથી એનો કશો લાભ નથી। એટલે ભગવાનને અહીંયા આગળ તુલસીદાસ વિનંતી કરે છે કે દરેક લોકોને તમે સંહાર નાખજો, દરેક લોકોને જે કહી શકાય કે તમે અધાગ મુશ્કેલીમાં મુકાયેલા માણસને પણ તમે કહી શકાય કે તમે નિવાર્યા છે, ઉગાર્યા છે। તો અહીંયા આગળ એ વાત કરે છે તુલસીદાસજી કે હે રામ ભગવાન, તમારા સિવાય અમારું કોઈ નથી, એટલે તમારું શરણું છે એ જ અમારે, તમારો ચરણને છોડીને અમે બીજે ક્યાં જઈએ, સંસારમાં પતિત પાવન તો તમે જ છો, તમારા સિવાય બીજું કોનું નામ છે, દીન દુખી લોકો આપના સિવાય કોને પ્રિય છે, આપ તો દીન દુખીના હરનારા છો અને મોટાઈ પ્રાપ્ત અહીંયા આગળ આપણે કહી શકાય કે આપના સિવાય અન્ય બીજા લોકોએ કોઈને સંહાર કર્યા, સંહાર્યા દીન દુખી લોકોને કોઈને દુષ્ટોનો ઉદ્ધાર પણ કર્યો નથી, તો મોટ અને તમે એ બધું કરવા છતાંય પણ મોટાઈ પ્રાપ્ત નથી કરે, તમે તો દરેક લોકોને સમાનતાની દ્રષ્ટિથી અપનાવો છો। અહીંયા આગળ મૃગ, શિકારી, પક્ષી, પાષાણ, વૃક્ષ, યુવાન વગેરે વગેરેને શું કહે છે તુલસીદાસજી કે આ બધાને તો કોણે તાળ્યા છે, દેવતા, રાક્ષસ, મુનિ, નાગ, મનુષ્ય આ બધા તો વશીભૂત છે, માયાના હરનારા છે તમે, અને એ માયામાં જ વિચરે છે આ બધી બધા જ લોકો, કેવી રીતે માયામાં વિચરે છે। તો કહે છે તુલસીદાસજી કે હે પ્રભુ, તમારા સાથે જો સંબંધ જોડવાથી અમને લાભ થશે, એટલે બીજા સાથે કોઈ સાથે સંબંધ જોડી શકાશે નહીં। બીજો પદમાં કહેવામાં આવ્યો છે તું દયાળુ દીન હા, તું દાની હો ભિખારી, હો પ્રસિદ્ધ પાત કી તું પાપ કુંજારી। મતલબ કે હે પ્રભુ, તું દયાળુ દીન હા, તું દાની હો ભિખારી, પાત કી મતલબ પાપી, તું દયાળુ, તું જ દયાળુ છે, દીન એટલે કે તું જ દીન ગરીબ છો, તું દાની, તું જ દેવ દાન આપવા વાળો, હો ભિખારી અને ભિખારીના સ્વરૂપમાં પણ તું જ છો, હે પ્રભુ આપ દયાળુ છો, હું તો દીન છું, હું દીન છું, દીન અર્થાત અહીંયા આગળ દયા ને પાત્ર, મતલબ તું દયાળુ દીન હું દયા, તું દયાળુ છો હું દીન છું, તું દાની તું દાન આપનાર છો અને હું ભિખારી છું, હું ભિખારી છું એમ કહેવામાં આવે છે। નાથ તું અનાથ તું કો, અનાથ કો નમોસો, એટલે કે જો હું પ્રસિદ્ધ પાપી છું તો તું પાપો ના સમૂહનો નાશ કરનાર આપ જેવું કોઈ નથી, મતલબ નાથ તું અનાથ કો, નાથ તું છો હે પ્રભુ, તમે તો મારા જેવા પાપીના સમૂહને હરનાર છો, કોન મોસો બરાબર, અનાથ જિસકી રક્ષા કરને વાલા કોઈ ન હોય, મો સમાન આરત નહીં, આરત વિરહ તોસ, આરત માની દુખી, ચેરો માની દાસી। તો કહે છે કે હે પ્રભુ, અમે તો પાપી ના સમૂહને, તમે તો પાપી ના સમૂહને નાશ કરનારા આપ જેવા કોઈ જ બીજું કોઈ નથી, તમે અનાથના નાથ છો, મારા જેવા કોઈ અનાથી નથી, તમે અનાથના નાથ છો, હું તો એક કહેવાય કે અનાથી છું, અને બસ તું હો જીવ તું ઠાકોર હો ચરો, તાત માતા ગુરુ સખા તું સબ બેદી હિતુ મેરો, હે પ્રભુ તમે જ બધા છો, શું કહે છે તમે અનાથના નાથ છો, તો મારા જેવા કોઈ અનાથ નથી, મારા જેવા કોઈ દુખી નથી, આપ સૌ દુઃખને હરનારા કહેવાય કે આપ જેવા દુઃખ કોઈ બીજા દુઃખને હરનારા નથી, હે પ્રભુ આપ બ્રહ્મ છો તો હું જીવ છું, બ્રહ્મ તું હો જીવ તું ઠાકોર હો ચેરો, મતલબ અહીંયા આગળ તમે બ્રહ્મ છો અને હું જીવ છું, તમારા જેવું બીજું કોઈ નથી સ્વામી, તો હું સેવક, શું કીધું છે
ठाकुर वो चेरो, तो मैं ठाकुर, ठाकुर मतलब स्वामी। तो कहे छे के हूं सेवक, हितु એટલે કે ભલા કરને વાળા, ને નાતે મતલબ રિશ્તો સંબંધ, તો હી મોહી નાતે અનેકમાનીએ જો ભાવે તો હી, અહીંયા આગળ કહે છે કે નાતે મતલબ રિશ્તે, તો હે પ્રભુ આ બ્રહ્મ છો, હું જીવ છું, આપ સ્વામી છો, તો હું સેવક છું, અને આપ મારા માતા પિતા ગુરુ સમાન છો, મિત્ર સમાન છો, જ્યો ત્યો તો શ્રી કૃપાળો ચરણ શરણ પાવે, આમાંથી જે સંબંધ આપને પસંદ હોય તે મારી સાથે જોડી શકો છો। તો સિદ્ધાર્થ કહે છે કે હે કૃપાળો, જ્યો ત્યો તો શ્રી કૃપાળો, હે કૃપાળો, કોઈ પણ રીતે આપના ચરણમાં, આપના શરણમાં, ચરણોમાં શરણ પામવા ઈચ્છું છું। તો અહીંયા આગળ આવી ખૂબ સરસ મજાની વાત તુલસીદાસ જી કહે છે કે હે પ્રભુ, તમારા સિવાય મારો ઉદ્ધાર નથી, અને દરેક માનવી છે એને તમને, અહીંયા જે તુલસીદાસ છે પોતાનો ભાવ વ્યક્ત કરતા કહે છે કે હું તો દિન દુખ્યો છું, હું એક સેવક છું, પોતાને એકદમ નીચ પક્ષ આપીને, નીચ પદ આપીને, ભગવાનને ઊંચું પદ આપીને ખૂબ સરસ એવી વાત કરે છે। વિનય પત્રિકામાંથી આ પદ લેવામાં આવ્યું છે। વિનય પત્રિકા, તો અહીંયા આપણે આ તુલસીદાસના પદની પૂર્ણ કરીએ છીએ, અને હવે પછી જે તમને વાત કરવાની છે એ છે કે તમને નામ સાધેના જે હોમવર્કમાં જ્યારે પ્રશ્ન જોવા આવતો એ તમે લખી લેજો, એટલે તમને વાંધો ન આવે। થેન્ક યુ।